મારી ચેનલ HNS ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે એક બંગાળી રેસીપી પનીર પાતુરી બનાવીશું। આ પનીર પાતુરી તમે ઘરે એકવાર બનાવશો ને બધા આંગળા ચાટતા રહી જશે। તો ચાલો આ ખાવાની ખૂબ જ મજા પડે તેવી પનીર પાતુરી બનાવવાની શરૂઆત કરીએ। પનીર પાતુરી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 200 ગ્રામ પનીર લીધું છે। આ 200 ગ્રામ પનીરમાંથી અડધું પનીર સાઈડમાં રાખી દઈશું અને આ જે અડધું પનીર છે તેને આ રીતે 2 ચોરસ ક્યુબમાં કટ કરીશું। આ જે 2 ક્યુબ તૈયાર થયા છે તેની થિકનેસ ઘણી વધારે છે, તો તેને આ રીતે 2 પાર્ટમાં કટ કરીને 2 અલગ અલગ સ્લાઇસ તૈયાર કરીશું। તો પનીર પાતુરી બનાવવા માટે તમારે જે સાઇઝના ક્યુબ કરવા હોય એ રીતે એ સાઇઝના ક્યુબ તૈયાર કરીને તેની થિકનેસ 1 સેન્ટીમીટરથી થોડી ઓછી એટલી હોય એ રીતના ક્યુબ તૈયાર કરીશું। હવે આપણે જે આ પનીરના ક્યુબ્સ તૈયાર કર્યા છે તેમાં વચ્ચે આ રીતે નાઈફની મદદથી કાપો મૂકીશું। આપણે જે કાપો મૂક્યો ત્યાં જે જગ્યા થઈ છે તે જગ્યામાં આમ પાપડ મૂકીશું। આ આમ પાપડ બજારમાં ઇઝીલી મળી રહે છે, એ સિવાય જો તમારે ઘરે બનાવવા હોય તો આમ પાપડની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। એ રેસીપી ફોલો કરીને આમ પાપડ તમે ઘરે પણ બનાવી શકો છો। તો હવે બધા જ પનીરના ક્યુબ્સમાં વચ્ચે આ રીતે કાપો મૂકીને આમ પાપડ મૂકી દઈશું। આ રીતે આમ પાપડ મૂકીને બધા પનીર ક્યુબ્સ તૈયાર થઈ ગયા છે। તો હવે પનીર ઉપર થોડું લીંબુ લગાવીને ઉપરથી થોડું મીઠું સ્પ્રિંકલ કરીને પનીરને અડધી કલાક માટે સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને પનીરમાં લીંબુની ખટાશ અને મીઠાની થોડી ખારાશ એબ્ઝોર્બ થઈ જાય। કેમ કે પનીર સાવ મોરું હોય છે, તો આ રીતે લીંબુ અને મીઠું અગાઉથી લગાવીને રાખી દઈએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે। તો આ રીતે બંને સાઈડ લીંબુ અને મીઠું લગાવાઈ ગયા પછી હવે આપણે મેરિનેશન માટેની તૈયારી કરીશું। મેરિનેશન માટે એક મિક્સર જાર લઈ તેમાં 1/4 કપ ધાણા ભાજી, 1 લીલી મરચી, 1/4 કપ લીલું નાળિયેર, 5 થી 6 કાજુ અને 1 ટેબલસ્પૂન પલાળેલા ખસખસ ઉમેરીશું। આ ખસખસને મેં 15-20 મિનિટ પહેલાં પલાળીને રાખી દીધા હતા અને ત્યાર પછી લાસ્ટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને મિક્સરમાં પીસી લેશું। આ રીતે બધી વસ્તુ અધકચરી પીસાય ત્યાર પછી તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને ફરીથી પીસી લેશું। અને હવે જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પીસાઈને એક મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આ મેરિનેશનને સાઈડમાં રાખીને આપણે પનીર પાતુરીને મસ્ત ફ્લેવર આપવા માટે એક તડકો તૈયાર કરીએ। તો તેના માટે એક વાસણમાં 1 ટેબલસ્પૂન રાઈનું તેલ એટલે કે મસ્ટર્ડ ઓઇલ ગરમ કરીશું। તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન આખું જીરું, 1/4 ટીસ્પૂન કાળા તલ, 1/4 ટીસ્પૂન વરિયાળી અને 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। આ વઘારમાં તમે મેથી અને સફેદ તલ પણ ઉમેરી શકો છો। હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે પકાવીશું। 1 મિનિટ જેવું પકાવ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી હવે પનીર પાતુરીના પાર્સલ માટેના જે કેળાના પાન હોય છે તે કેળાના પાનને મેં અહીંયા ચોરસ કટ કરીને લઈ લીધા છે। હવે આ કેળાના પાનને ગેસની ફ્લેમ ઉપર આ રીતે સાઈડ ચેન્જ કરતાં 10 થી 15 સેકન્ડ અથવા તો પાનનો કલર ચેન્જ થાય ત્યાં સુધી ગરમ કરી લેશું। કેળાના પાનને આ રીતે ગરમ કરવાથી તે થોડા સોફ્ટ થઈ જાય છે, એટલે આપણે જ્યારે પનીર પાતુરીના પાર્સલ ફોલ્ડ કરીએ ત્યારે તે ઇઝીલી ફોલ્ડ થઈ જાય। બધા પાનને ગરમ કરી લીધા પછી હવે આપણે પનીર પાતુરી માટેના પાર્સલને એસેમ્બલ કરીશું। તો તેના માટે બધા પાનને આ રીતે ગોઠવીને તે પાનમાં વચ્ચોવચ આપણે જે મેરિનેશન તૈયાર કર્યું છે તે મેરિનેશન ઉમેરીશું। તમે જે સાઇઝના પનીરના ક્યુબ બનાવ્યા હોય એના એકોર્ડિંગ અહીંયા મેરિનેશન ઉમેરવાનું છે। અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું મેરિનેશન ઉમેર્યું છે, કેમ કે મેં એટલી સાઇઝના જ પનીરના ક્યુબ્સ બનાવ્યા છે।
બધા પાનમાં મેરિનેશન મુકાઈ જાય ત્યાર પછી તેના ઉપર આમ પાપડવાળા તૈયાર કરેલા પનીર મૂકી દઈશું અને ત્યાર પછી તેના ઉપર ફરીથી મેરિનેશન મૂકીને પનીરને મેરિનેશનથી આખું કોટ કરી લેશું. અને હવે લાસ્ટમાં આપણે જે મસ્ટર્ડ ઓઇલનો તડકો તૈયાર કર્યો હતો તે તડકો થોડો ઉમેરી દઈશું. અને હવે કેળાના પાનને આ રીતે ફોલ્ડ કરી તેને દોરા વડે બાંધીને ફિક્સ કરી આ રીતે પાર્સલ તૈયાર કરીશું. દોરો બાંધવાની જગ્યાએ તમે ટૂથપીકની મદદથી પણ પાર્સલને ફિક્સ કરી શકો છો. અને હવે આ જ રીતે પનીર પાતુરીના બધા પાર્સલ તૈયાર કરીશું. આ રીતે બધા પાર્સલ તૈયાર થઈ જાય ત્યાર પછી એક નોનસ્ટિક પેન અથવા તો ફ્રાઈંગ પેન લઈ તેના ઉપર થોડું ઓઇલ ઉમેરીને તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. તવી ગરમ થાય એટલે તેના ઉપર પનીર પાતુરીના તૈયાર કરેલા પાર્સલને મૂકી દેશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને લો ફ્લેમ ઉપર પકાવીશું. આ રીતે લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ જેવું પાકે ત્યાર પછી ઢાંકણ ખોલીને પાર્સલની સાઈડ ચેન્જ કરીશું અને ફરીથી ઢાંકણ ઢાંકીને તેને બીજી સાઈડ પણ 2 થી 3 મિનિટ માટે પકાવીશું. આ રીતે તવીમાં પનીર પાર્સલને પકાવવાની જગ્યાએ સ્ટીમરમાં 20 મિનિટ માટે સ્ટીમ પણ કરી શકાય છે. આ રીતે પાર્સલને કૂક કરવાથી પનીર ઉપર આપણે જે મેરિનેશન લગાવીને ઉપર તડકો એડ કર્યો છે તે બધાના ફ્લેવર પનીરમાં મસ્ત બેસી જાય અને તેની સાથે સાથે કેળાના પાનનો ફ્લેવર પણ મસ્ત આવી જાય છે. આ પાર્સલને જ્યારે કેળાના પાન બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલર જેવા થવા લાગે ત્યાં સુધી તેને પકાવવાના છે. હવે જોઈ શકાય છે કે પાર્સલમાં કેળાના પાન બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલર જેવા થવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ પાર્સલને પ્લેટમાં કાઢી લેશું. હવે આ પનીર પાતુરીના પાર્સલને સૌથી પહેલાં સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. અને હવે આ પનીર પાતુરીના પાર્સલને ખોલવા માટે પહેલાં દોરો કાઢી લેશું. અને હવે ધીમે ધીમે પાનને અનફોલ્ડ કરીએ. જેમ આ પાર્સલને આપણે અનફોલ્ડ કરીએ છીએ એમ જ પનીર પાતુરીની મસ્ત સુગંધ આવવા લાગી છે. કેમ થાય છે કે ફટાફટ ખાવા લાગીએ. અને અહીંયા જોઈ શકાય છે કે આ પનીર પાતુરી કેટલી મસ્ત બની છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. આ પનીર પાતુરીને આ જ રીતે રાઈસ સાથે સર્વ કરી શકાય છે. અહીંયા હું પનીર પાતુરીને સર્વ કરવા માટે સાઈડમાંથી જે એક્સ્ટ્રા પાન છે તેને કટ કરું છું. આ પાનને તમે કટ ના કરો તો પણ ચાલે. આ પનીર પાતુરી રાઈસ જોડે જ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આ પનીર પાતુરીને કટ કરીએ તો પણ અહીંયા જોઈ શકાય છે કે અંદરની સાઈડ જે આમ પાપડ આપણે સ્ટફ કર્યો છે તેના લીધે તે કેટલી મસ્ત દેખાય છે. આ પનીર પાતુરી જોવામાં જેટલી મસ્ત લાગે છે ને એટલી જ ટેસ્ટી પણ છે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.